સમોસાનું નામ પડે એટલે બધાને ભાવે, પણ જોતા જ ખાવાનું મન થઈ જાય અને એક જ બાઈટમાં ખવાઈ જાય. એકવાર બનાવી અને 15 દિવસ સુધી સાચવી શકાય ને તેવા એકદમ નવા, એકદમ ક્રિસ્પી પડ સાથે આજે લીલી કોથમીરના ડ્રાય મિની સમોસા બનાવીએ. લીલા ધાણાના ડ્રાય સમોસામાં પહેલા ઉપરનું ક્રિસ્પી લેયર બનાવવા માટે કથરોટમાં 1 કપ ઘઉંનો લોટ અને તેમાં અડધો કપ મેંદો ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, અડધી ટીસ્પૂન અજમો, 3/4 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન તેલ ઉમેરી હાથ વડે બધું મિક્સ કરી લઈએ. મિની ડ્રાય સમોસાનું લેયર બનાવવા માટે આજે મેં ઘઉંનો લોટ વધારે અને મેંદાનો ઓછો ઉમેર્યો છે. પરંતુ ફક્ત ઘઉંનો લોટ અથવા ફક્ત મેંદાના લોટનું ઉપરનું લેયર બનાવવું હોય ને તો પણ બનાવી શકાય. અડધો કપ હુંફાળું ગરમ પાણી લઈ જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ મીડિયમ કઠણ લોટ બાંધવાનો છે. હુંફાળું ગરમ પાણી ઉમેરવાથી સમોસા કે કચોરી તળાયા પછી ક્રિસ્પીની સાથે ફરસા પણ બનશે. આપણે પરોઠાનો જેવો લોટ બાંધીએ ને તેવો કઠણ લોટ બાંધી અને તૈયાર કરી લેવાનો. બંધાયેલા લોટને ઢાંકણ ઢાંકી સ્ટફિંગનો મસાલો બનાવીએ ને એટલી વાર કૂણવા રાખી દઈએ. કોથમીરના ડ્રાય સમોસાના સ્ટફિંગની તૈયારી કરવામાં અહીં મેં અત્યારે ખૂબ જ સરસ મળતી લીલી કોથમીર 100 ગ્રામ લીધી છે. આ કોથમીરના કૂણી દાંડી અને પાન છે ને તે જાડી દાંડીમાંથી અલગ કરી લેવાના, કારણ કે આ ડ્રાય સમોસામાં ફક્ત કૂણી દાંડીનો અને પાનનો સ્વાદ જ સરસ લાગે છે. અહીં લીધેલી બધી કોથમીર વીણી અને તૈયાર કરી લીધી છે. હવે આ કોથમીરમાંથી થોડી થોડી હાથમાં લેતા જઈ ચોપિંગ સ્ટેન્ડ પર રાખી ચપ્પુ વડે એકદમ ઝીણા ટુકડામાં ચોપ કરી લેવાની છે. અહીં આ કોથમીર વીણીને એ પહેલા જ પાણીથી ધોઈ સાફ કરી અને કોરી કરી લીધી હતી, કારણ કે ડ્રાય સમોસા બનાવવા છે ને એટલે કોથમીર સમાર્યા પછી પાણીથી સાફ નહીં કરી શકાય. બધી કોથમીર એકદમ ઝીણી ચોપ કરી લીધા પછી જે બાઉલમાં સ્ટફિંગ બનાવવું હોય ને તેમાં આ ચોપ કરેલી કોથમીર કાઢી લઈશું. તેની સાથે 3/4 કપ કોપરાનું ઝીણું ડ્રાય ખમણ ઉમેરવાનું. સાથે 1 ટીસ્પૂન સફેદ તલ, 3/4 ટીસ્પૂન સૂકા ધાણા, અડધી ટીસ્પૂન વરિયાળીનો પાવડર, 2 ટીસ્પૂન આદુ લીલા મરચાની પેસ્ટ, 3/4 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરી અડધા લીંબુનો રસ છે ને તે આ રીતે નીચવી લેવાનો. હવે હાથ વડે જ બધા મસાલા, કોથમીર અને ઉમેરેલા કોપરાના ખમણમાં મિક્સ કરશું. અહીં કોપરાનું ખમણ ડ્રાય લીધું છે અને ઉમેરેલા મસાલા પણ ડ્રાય છે, જ્યારે કોથમીરમાં પણ જરા પણ પાણી નથી, જેથી આ મસાલો એકદમ ડ્રાય બનશે અને લાંબા સમય સુધી સમોસાની અંદર સારો રહે છે. વળી સાથે સૂકા ધાણા અને વરિયાળીનો પાવડર ઉમેરેલો હોવાથી આ સમોસાનો સ્વાદ એકદમ યુનિક ટેસ્ટી થાય છે. પણ આ બધી વસ્તુથી વધારે કોથમીર હોવી જરૂરી છે, કારણ કે આપણે તો લીલી કોથમીરના ડ્રાય સમોસા બનાવીએ છીએ. પણ મસાલો જોતા એવું થશે કે આ મસાલો તો છૂટો છે, તો મસાલામાં બાઇન્ડિંગ કઈ રીતે આવશે? આ સમોસામાં હજી આપણે ગળાશ માટે કંઈ પણ નથી ઉમેર્યું, તો ગળાશ આપણે એ રીતે ઉમેરશું જેથી મસાલાનું બાઇન્ડિંગ આવી જાય. જેના માટે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં 1 ટીસ્પૂન ખાંડ ઉમેરશું. તેમાં ફક્ત ખાંડ ડૂબે એટલું જ પાણી, એટલે કે અહીં મેં 1/4 કપ કરતાં પણ ઓછું પાણી ઉમેર્યું છે. આ પાણીને ગેસની લો ફ્લેમ પર ખાંડમાં મિક્સ કરી અને ખાંડ ઓગાળવાની છે. લગભગ 1 જ મિનિટમાં સતત મિક્સ કરતા ખાંડ છે ને તે પાણીમાં ઓગળી ગઈ. ખાંડનું પાણીમાં સફેદ બબલ્સ આવવા લાગે ને એટલે આટલા ઘાટા થયેલા મિશ્રણને ગેસ પરથી ઉતારી લેવાનું. આ ગળ્યું પાણી સહેજ ઠંડુ થયા પછી બનાવેલા કોથમીરના સ્ટફિંગમાં ઉમેરી દઈશું. ખાંડનું પાણી બનાવી અને સ્ટફિંગમાં ગળાશ માટે ઉમેરવાથી ખાંડની ગળાશ છે ને તે સ્ટફિંગમાં એકદમ સરસ ભળી જશે. ખાંડ કાચી પણ નહીં લાગે અને સ્ટફિંગમાં થોડું એવું બાઇન્ડિંગ પણ આવશે, જેને કારણે લીલી કોથમીર હોવા છતાં પણ મિની ડ્રાય સમોસા લાંબા સમય સુધી સારા રહે છે. મિક્સ કરતા જુઓ બાઇન્ડિંગ એટલું આવી ગયું છે કે આ રીતે લુઓ બની અને તૈયાર થઈ શકે. પરંતુ અહીં આજે આપણે આ મિશ્રણનો લુઓ નથી બનાવવાનો, મિશ્રણ એમ જ રાખશું. બીજી તરફ લોટ સરસ કૂણવાઈ ગયો છે તો તેને હાથથી થોડો મસળી પાટલા પર રાખી લાંબો રોલ બનાવી લેવાનો. અહીં આપણે મિની સમોસા બનાવવા છે એટલે એક સરખા લુવા જોશે, તો તેના માટે રોલ બની જાય એટલે ચપ્પુ વડે 1-1 સેન્ટીમીટરના લુવા કટ કરી લઈશું, જેથી મિની સમોસાનું પડ બની તૈયાર થાય. બનાવેલા નાના લુવામાંથી એક લુવાને 2 હાથ વડે ગોળ વાળી લેવાના. ત્યાર પછી બાકીના લુવા સાઈડમાં રાખી એક લુવાને કોરા લોટ વડે લમણી લેવાનો છે. આજે મિની ડ્રાય સમોસા બનાવવા છે ને તો તેના માટે લુવામાંથી પૂરી જેવડું વણી લેવાનું. પરંતુ આ પડ એકદમ પતલું હોવું જોઈએ તે જરૂરી છે, જેથી ઓછા સમયમાં ક્રિસ્પી સમોસા બની અને તૈયાર થાય. જુઓ પૂરીની સાઈઝનું વણાઈ ગયું છે, તો હવે ચપ્પુ વડે ઊભો એક કટ લગાવી 2 એક સરખા ભાગ કરી લઈશું.
એટલે કે આ વણેલી પૂરીમાંથી 2 મિની સમોસા બનાવી શકાય. હવે એક ભાગને લઈ એક તરફથી ફોલ્ડ કરી તેની ઉપરની ભાગ ઉપર સહેજ પાણી લગાવી બીજો ભાગ ચોંટાડી આવું ટ્રાયેંગલ કોન બનાવી લેવાનો. બનાવેલા કોનની અંદર 1 નાની ટીસ્પૂન જેટલો કોથમીર કોપરાનું ડ્રાય સ્ટફિંગ છે ને તે ઉમેરી પ્રેસ કરી દેવાનું. હવે થોડું એવું પાણી લઈ ખુલ્લા ભાગના લેયરમાં નીચે તરફ પાણી લગાવી દેવાનું. ઉપરથી લેયર આ રીતે પ્રેસ કરી નીચેના લેયર સાથે ચીપકાવી દઈશું, જેથી સમોસું એકદમ સરસ પરફેક્ટ ચીપકી જઈને પેક થઈ જશે. બનાવેલા મિની સમોસાને એક ડીશમાં ગોઠવી દઈશું. બીજું સમોસું બનાવવા માટે ફરીથી જો ખ્યાલ ના આવ્યો હોય ને તો હું તમને બતાવી દઉં કે અડધી કરેલી પૂરીની સ્ટ્રેટ સાઈડથી આ રીતે અડધું વાળી અને એક કિનારી ઉપર પાણી લગાવી બીજી કિનારી ઉપર ચીપકાવી અને કોન બનાવી લેવાનું. ત્યાર પછી તેમાં 1 ટીસ્પૂન અથવા તો સમાય એટલો કોથમીરનું ડ્રાય સ્ટફિંગ ઉમેરી અને ખુલ્લા લેયર પર પાણી લગાવી ઉપરનું લેયર પ્રેસ કરી સમોસું પેક કરી લેવાનું. બીજું મિની સમોસું પણ વળી તૈયાર થઈ ગયું છે. આ રીતે એક ડીશમાં સમાઈને એટલે 16-17 નંગ જેટલા મિની સમોસા વાળી અને તૈયાર કરી લીધા છે. હવે ગેસની લો ફ્લેમ પર ગરમ થયેલા તેલમાં કઢાઈમાં સમાય એટલા મિની સમોસા ઉમેરી દઈશું. આ સમોસા વજનમાં એટલા બધા હળવા બને છે ને કે તમે જોઈ શકો છો કે ગેસની ફ્લેમ લો છે તો પણ ગરમ થતા તેલમાં આ સમોસા ઉમેરતા તુરંત જ ઉપર તરવા લાગે છે. બસ હવે સાઈડ ચેન્જ કરતા જવાની અને ગેસની ફ્લેમ સાવ લો જ રાખી તળતા જવાનું. આ રીતે વારંવાર સાઈડ ચેન્જ કરવાથી સમોસાનું પડ છે ને તે પતલું બનાવ્યું છે ને પણ ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરનું સરસ તળાઈ જશે અને મસાલો પણ અંદર તળાઈ જશે, જેથી આ સમોસા એકવાર બનાવી અને પછી ડબ્બો ભરી રાખી દો ને તો 15 દિવસ સુધી સારું રહે, જેથી બહાર ગામ સ્ટડી કરતા કે જોબ કરતા બાળકોને પણ નાસ્તા માટે મોકલવા હોય ને તો મોકલી શકાય. ગેસની ફ્લેમ લો જ રાખી તળતા આ સમોસાને 8 થી 10 મિનિટનો સમય થયો છે. હવે તે ગોલ્ડન બ્રાઉન કલરના એકદમ સરસ તળાઈ અને ક્રિસ્પી થઈ ગયા છે. તો તેને તેલમાંથી નિતારી મોટા ઝારામાં કાઢી લેવાના, જેથી તેલ છે ને તે સાવ નીતરી અને સમોસા કોરા થઈ જાય. મોટા ઝારામાં કાઢ્યા પછી સહેજ એવો ઝારો ચલાવતા આવતા અવાજ ઉપરથી તમને ખ્યાલ આવશે કે આ સમોસા કેટલા બધા ક્રિસ્પી બન્યા હશે. આટલા ક્રિસ્પી સમોસા બનશે ને તો જ લાંબા સમય સુધી સારા રહેશે. સમોસાને ડીશમાં પણ કાઢતા એકદમ ક્રિસ્પી સાઉન્ડ આવે છે. બસ ધીમે ધીમે બનાવી અને આ બધા મિની સમોસા તૈયાર થઈ ગયા છે. ક્યારેય કોઈ અચાનક મહેમાન આવે તો આવા સમોસા બનાવી અને રાખ્યા હોય ને તો તુરંત જ નાસ્તામાં કે જમવામાં પીરસી શકાય. એ સિવાય બહાર ગામ પણ નાસ્તો મોકલવો હોય તો લાંબો સમય આ મિની ડ્રાય સમોસા સારા રહે છે. વળી એકદમ હેલ્ધી અને ટેસ્ટી એક જ બાઇટમાં ખવાઈ પણ જાય અને બાળકો તો જોશે ને તો જોતા જ ખાવાનું મન થઈ જાય અને મોંમાં મૂકી દેશે. હવે ચપ્પુ વડે આ મિની ડ્રાય સમોસાના ટુકડા કરતા સમોસાનું પડ કેટલું ક્રિસ્પી છે તે અવાજ પરથી પણ તમને ખ્યાલ આવી જશે. તો ફ્રેન્ડ્સ, એક બાઇટમાં ખાઈ શકાય ને તેવા આ કોથમીરના મિની ડ્રાય સમોસા જરૂરથી બનાવજો. બધાને ચોક્કસ ભાવશે જ અને રેસીપી પણ ગમશે. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.